મિત્રો, કુકિંગ કુમારમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત છે। દરેકના ઘરમાં આવું થતું જ હશે કે કોઈ એક રેસીપી એવી હોય કે જે કાકી બનાવે તો બહુ જ સરસ થાય, કોઈ એક રેસીપી એવી હોય જે ફોઈ બનાવે તો બહુ જ સરસ થાય, અને કોઈ એક રેસીપી એવી હોય કે જે મામી અથવા તો માસી બનાવે તો બહુ જ સરસ થાય। આજની રેસીપીનું પણ કંઈક એવું જ છે। ગોંડલના લાલ મરચાંનું અથાણું મારા જે કલાફોઈ છે એમના હાથનું એટલું સરસ થાય છે કે ના પૂછો વાત। અને એમની પાસેથી જ રેસીપી લઈને ઘરમાં બીજા બધા લોકો બનાવે તો પણ એટલું સારું નથી થતું। તો ચાલો રેસીપી તરફ આગળ વધીએ અને કલાફોઈ પાસેથી શીખી લઈએ એમનું ગોંડલના લાલ મરચાંનું અથાણું બનાવવાની રીત। ગોંડલના લાલ મરચાંનું અથાણું બનાવવા માટે આપણે સૌથી પહેલાં આ રીતે ડીચિયા કાઢી લેવાના। અને જુઓ, આ લાલ મરચાંમાં બિયા એકદમ ઓછા હોય છે અને માપસરના આ રીતે નાના નાના ટુકડા કરવાના। જો તમે ઈચ્છો તો આખું મરચું પણ રાખી શકો, પણ કોઈ મરચું લીધા બાદ કોઈ છાંડે તો પછી એ મરચું તમારું વેસ્ટ જાય, એટલા માટે ફોઈ હંમેશા માટે મરચાંના નાના નાના ટુકડા કરે છે। હવે આપણે 250 ગ્રામ મરચાંને કાપી લીધા છે અને ત્યારબાદ ફોઈએ લગભગ 50 ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે અને મેથીના કુરિયામાં વચ્ચે આ રીતે એક કુંડાળું કર્યું છે અને વચ્ચેના કુંડાળામાં ફોઈએ અડધી ચમચી જેટલી હિંગ નાખી છે અને અડધી ચમચી જેટલી હળદર નાખી છે। અથાણાના વઘાર માટે ફોઈએ 2 ચમચી જેટલું રાઈનું તેલ મૂક્યું છે। જો તમે ઈચ્છો તો તમે બીજું કોઈ તેલ પણ વાપરી શકો। અને તેલ ગરમ થઈ જાય એટલે તેલને આપણે આ રીતે વચ્ચે નાખી અને ઢાંકી દેવાનું। આ ઢાંકવાનું શું કારણ હોય? એની સ્મેલ બહાર ના જતી રહે। જો આપણે ના ઢાંકીએ તો તેલની બધી સ્મેલ અને સ્વાદ બહાર જતો રહે। અને ખોલ્યા પછી 50 ગ્રામ જેટલા રાઈના કુરિયા એમાં નાખ્યા છે ફોઈએ। અને હવે આ બધી જ વસ્તુઓને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની। હજુ તેલ ગરમ હશે ને કોઈ? અને કેમ કે તેલ ગરમ હશે એને આપણે તવેથાની મદદથી હલાવવાનું। અને ફોઈએ લગભગ 20-25 દાણા મરી નાખ્યા છે અને હવે ફોઈએ લગભગ 2 ચમચી જેટલી વલિયારી અંદર ઉમેરી છે। અંદાજે નાખીએ ને ચાલે। હવે આપણે થોડું મીઠું ઉમેર્યું છે અને ફોઈએ એકદમ અંદાજે જ ઉમેર્યું છે, પણ લગભગ તો પણ 2-3 ચમચી જેટલું મીઠું છે, એટલે કોઈ આમાં મરચું કોઈ ઉમેરવાનું નહીં। ના, આ મરચાં આવી જાય ને, હા, એટલે આપણે મરચું ઉપરથી કોઈ ઉમેરવાનું નહીં, કારણ કે મરચાંની પોતાની તીખાશ તો છે જ ને ભાઈ। અને હવે આપણે મસાલો તૈયાર થઈ ગયો છે એટલે મરચાંના જે ટુકડા કર્યા હતા એ આપણે એમાં ઉમેરી દઈશું ભાઈ। અને મરચાં અને મસાલો એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનો। કોઈ આ કેટલા દિવસ મૂકી રાખવું પડે? તો 2 દિવસ। 2 જ દિવસ। અને ખાવા માટે 3 દિવસ પછી કડવાશ ઓછી થઈ જાય એટલે ખાવાના। બરાબર। ગુરુવાર થયો છે, રવિવારે ખવાશે। ખવાશે, હા। હવે જો આટલો મસાલો છે, હવે આપણને એમ લાગે કે આ ઓછો છે તો થોડા કુરિયા નાખીને મિક્સ કરી દેવાય, ચાલે। રાઈના નાખવાના કે મેથીના? હા, મેથીના રાઈના 2 આટલા નાખે, પણ લગભગ ઓછો નથી પડતો, પણ આ તો હું તને કહી રાખું, આમાં છે ને સહેજ ગોળ પણ નખાય। એટલે સાંભળ્યું મિત્રો, મસાલો જો ઓછો પડે તો થોડા કુરિયા ઉમેરી શકાય, થોડા થોડા બંને। અને જો ગળપણ ભાવતું હોય ભાઈ, આપણે તો ગુજરાતી એટલે ગળપણ પહેલું જોઈએ, થોડો ગોળ નાખી દેવાનો। 1 ચમચી ગોળ। ફોઈના અંદાજ પ્રમાણે મસાલો ખૂટવાની કોઈ શક્યતા નથી। હવે મરચાં અને મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે એટલે આપણે એને આ રીતે કથરોટ ઢાંકીને 1 દિવસ રહેવા દઈશું અને કાલે આપણે મરચાંને ફરીથી થોડા મિક્સ કરીશું અને નક્કી કરીશું કે એમાં કુરિયા ઓછા છે કે નહીં। આપણા મરચાંને હવે 12 કલાક થઈ ગયા છે અને ફોઈએ રાત્રે ઊંઘતા પહેલાં એકવાર મિક્સ કર્યા હતા ફરીથી, અને અત્યારે આપણે ખોલ્યા છે તો ફોઈ હવે આ મરચાંને મિક્સ કરી રહ્યા છે। અને ફોઈ, આમાં એક્સ્ટ્રા મસાલાની જરૂર પડશે હજુ? ના, નહીં પડશે। જુઓ, ફોઈએ આ થોડો મસાલો લીધો છે અને થોડો ટેસ્ટ કરે છે। કોઈ મીઠું બરાબર છે? હા, મીઠું બરાબર છે। અને હવે આપણે એને રવિવારે એકદમ એની કડવાશ જતી રહેશે એટલે આપણે ખાવામાં લઈ શકીએ। ફોઈના ગોંડલના લાલ મરચાં અથાઈને તૈયાર છે। તો હવે આપણે મરચાંને એક કાચની બોટલમાં ભરી લઈશું। ગોંડલ લાલ મરચાંના અથાણાને આપણે કાચની બોટલમાં ભરી લીધું છે
તમે આને બહાર 3 મહિના સુધી રાખી શકો છો અને જો તમે ફ્રીજમાં રાખો તો આ અથાણું 1 વર્ષ સુધી ખરાબ નહીં થાય. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.